શહેરના વાડી વિસ્તારમાં દર વર્ષે વરસાદી પાણી ભરાઈ જવાના પ્રશ્નનો નિકાલ લાવવા વરસાદી કાંસ ઉપર થયેલા દબાણો હટાવવાની કામગીરી આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી। દાલિયાવાડી શાક માર્કેટ વિસ્તાર પાસેથી પસાર થતો વરસાદી કાંસ ઉપર શાકભાજીના વેપારીઓએ ગેરકાયદેસર દબાણ કરી લીધું હતું, જે અંગે સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત બાદ કોર્પોરેશનના મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષ અને કોર્પોરેશનના અધિકારીઓની ટીમે આ વિસ્તારની મુલાકાત લીધી હતી। ત્યારબાદ શાકભાજીના વેપારીઓને દબાણ હટાવવા સૂચના આપી હતી। કોર્પોરેશનની દબાણ શાખા અને માર્કેટ શાખાએ સંયુક્ત રીતે કામગીરી કરી વરસાદી કાંસ ઉપરના શાકભાજીના વેપારીઓના દબાણો હટાવ્યા હતા। વરસાદી કાંસ જે દાલિયાવાડીની સામે શાક માર્કેટ છે ત્યાં વરસાદી કાંસ જઈ રહી છે નીચેથી, તેની પર દબાણ થઈ રહ્યા હતા। ઘણા વર્ષોથી આ વિસ્તારનો પાણી ભરાવાનો પ્રોબ્લેમ હતો, જ્યાં કાંસ દબાઈ ગઈ છે તેના લીધે આ પ્રોબ્લેમ સોલ્વ થતો નહોતો। ગઈકાલે મેયર શ્રી કેરુભાઈ રોકડિયા, ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્રભાઈ અને અમે અહીં ચાર વોર્ડ 14ના અમે ત્રણ કાઉન્સિલરો બી અમે અહીં સ્થળની મુલાકાત લીધી, જોડે કોર્પોરેશનની ટીમ પણ હતી, એમને પણ જોયું અને પરિસ્થિતિને જોઈ અને નકશા પ્રમાણે અહીંના જે શાકભાજીના ધંધાવાળા છે તે લોકોની પણ રોજીરોટી ન છીનવાય તે રીતે એ લોકોને સેજ પોસ્ટપોન કરી 5-10 ફૂટ પાછળ કરી અને જે કાંસનો જે રસ્તો છે તે ખુલ્લો કરી અને આજે જે વધારાનું દબાણ છે તોડી અને કાંસ સાફ કરવાની કામગીરી કોર્પોરેશન દ્વારા ચાલુ કરવામાં આવી છે। અને આ કાર્યમાં શાકભાજીના જે ધંધાવાળા છે એ લોકોએ અમને ખૂબ સારો સહયોગ આપ્યો છે, અહીંના રહેવાસીઓ પણ ખૂબ સારો સહયોગ આપ્યો અને કોર્પોરેશનની ટીમ ઇન્સ્ટ્રક્શન જે રીતે આપ્યું છે એ રીતે કામ કરી રહી છે। મેઇન રોડ છે ત્યાં પણ અમુક લારીઓ, હા, એટલે જે રીતે એ લોકોનો ધંધો રોજીરોટી નહીં છીનવા એ લોકોને સેજ પોસ્ટપોન કરવાનો છે જેથી રોડ ખુલ્લો થાય, ટ્રાફિકની સમસ્યા ના રહે। અહીંયા જે જાળીઓ લાગેલી હતી એ જાળીઓ પણ કાઢી નાખવાની છે, પાર્કિંગ પણ મોટું કરવામાં આવશે જેથી આવનાર સમયમાં અહીંયા જે ટ્રાફિકની સમસ્યા હતી એ પણ દૂર થઈ જશે।